આડી પાલિકાના કોરોના વોરિયર્સમાં દેખાઈ રહ્યો છે છુપોડર. 90 કર્મચારીઓ સામે ફક્ત 11 કર્મચારીઓએ લીધી વેક્સિન. હાલમાં સરકાર દ્વારા કોરોના વોરિયર્સોને વેક્સિન આપવાનું અભિયાન ચાલી રહ્યું છે. જે અભિયાન અંતર્ગત પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પણ પારડી પાલિકાના કોરોના વોરિયર્સને વેક્સિન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રાચી દોશી, સિનિયર ક્લાર્ક કિશોરભાઈ પરમાર, ગુમસ્તા ધારા ક્લાર્ક ઉમેશભાઈ પટેલ, સમાજ સંગઠનના નયનાબેન પટેલ, ઇજનેર મૈત્રીબેન પ્રજાપતિ, ભાવેશ પ્રજાપતિ, MISના રિઝલબેન લાડ, વોટરવર્કના કર્મચારી નીતિનભાઈ ચોબલ, બાંધકામ શાખાના ક્લાર્ક રીટાબેન ગાયકવાડ, પંકજ ગરાણીયા, મયુર સોલંકી રેફરલ હોસ્પિટલમાં જઈ કોવિડની વેક્સિન લીધી હતી. પારડી પાલિકામાં 90 કર્મચારીઓનો સ્ટાફ છે, જેમાં ફક્ત 11 કર્મચારીઓએ જ વેક્સિન લીધી હોવાની માહિતી મળી છે. જેને લઈ વેક્સિન લેવા અંગે પાલિકાના કર્મચારીઓમાં જાગૃતતાના અભાવે છુપોડર હોવાનું ફલિત થઈ રહ્યું છે. બીજી તરફ 11 કર્મચારીઓએ વેક્સિન લીધાના 24 કલાક જેવો સમય વીતી ગયો છે, જેમને કોઈ પણ જાતની તકલીફ ન પડી હોવાનું જણાવી રહ્યા છે. પારડી પાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે પાલિકા કર્મચારી હોય કે પોલીસ સ્ટાફ, ફરજ દરમિયાન દરેક વ્યક્તિના સંપર્કમાં આવે છે. બધા કર્મચારીઓને નેગેટિવના થવાને બદલે પોઝિટિવ બની ડોક્ટરનો સંપર્ક કરી સલાહ લઈ ભારત દેશમાં ચાલતા સૌથી મોટા વેક્સિનેશન અભિયાનમાં જોડાઈ પોતે વેક્સિન લે તેવી અપીલ કરી છે. મેડિકલ ટીમ દ્વારા નગરપાલિકાના કર્મચારી અને બીજા બધા ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ માટે વેક્સિનેશનનો પ્રોગ્રામ ફેઝ 2માં ચાલુ કરવાયો છે. એમાં અમે લોકોને કોવેક્સિન આપવામાં આવી છે અને કાલે મેં અને નગરપાલિકાના બીજા 10 સ્ટાફે વેક્સિન લીધી છે અને આજે 24 અવર્સ થઈ ગયા છે વેક્સિન લઈને અને બધાનું રિવ્યૂ પોઝિટિવ આવ્યું છે. બધાને હમણાં સુધી કોઈ સાઈડ ઇફેક્ટ કે કોઈ એવું નેગેટિવ ઇમ્પેક્ટ દેખાવામાં આવતું નથી. અને લોકોને અને બધાને એ જ સમજ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, નગરપાલિકાના કર્મચારી હોય કે પછી બીજા ગવર્મેન્ટના કર્મચારી હોય, એ લોકો બધા ફિલ્ડ પર કામ કરે છે અને આ મહામારીના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવે છે. એટલે અમને બધાને એ રિક્વેસ્ટ છે અને એવું ભલામણ કરીએ છીએ કે તમે નેગેટિવ થવાને બદલે પોઝિટિવ થાઓ અને એકવાર ડૉક્ટર સાથે કન્સલ્ટ કરીને એમનો અભિપ્રાય લઈને આ વેક્સિનેશન પ્રોગ્રામમાં જોડાવો. આ ખાલી એક નાનકડો વેક્સિનેશન પ્રોગ્રામ નથી, ભારત દેશ બહુ મોટો દેશ છે અને આ લાર્જેસ્ટ વેક્સિનેશન પ્રોગ્રામ છે. તો આ પ્રોગ્રામ પોઝિટિવલી થાય અને બધા લોકોને એક ઇમ્યુનિટી ડેવલપ થાય, એટલે મારી તમને રિક્વેસ્ટ છે કે તમે વેક્સિનેશન પ્રોગ્રામમાં જોડાવો અને પોતાના અને પોતાની ફેમિલીને ઇમ્યુનાઇઝ કરી દો.